સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું ડ્રાય ફ્રૂટ લડ્ડુ। હિમોગ્લોબિન વધારવા માટે જે આપણે ડ્રાય ફ્રૂટ લાડુ બનાવતા હોય તે ખજૂરનો ઉપયોગ કરીને આપણે બનાવવાના છીએ। સાંધાના, ઘૂંટણના, કમર દર્દ માટે આ ખૂબ જ ઉપયોગી છે એવા આજે આપણે બનાવીશું ડ્રાય ફ્રૂટ લાડુ। તેના માટે અહીંયા આપણે લીધો છે એલચી અને જાયફળનો પાવડર। તે ખૂબ જ સારો લાગશે અને હેલ્થવાઇઝ પણ ખૂબ જ સારો। અહીંયા આપણે પિસ્તા લીધા છે, કાજુ, બદામ, કિસમિસ। તે તમારા ટેસ્ટ પ્રમાણે તમારે વધારે ઓછા કરી શકો છો। અહીંયા મેં બધું 50-50 ગ્રામ લીધું છે અને 25 ગ્રામ પિસ્તા લીધા છે। અહીંયા આપણે જે પમ્પકિન સીડ્સ કહીએ છીએ તે કોળાના બી, તે પણ મેં અહીંયા 25 ગ્રામ લીધા છે। સનફ્લાવર સીડ્સ તે પણ 25 ગ્રામ છે અને 10 ગ્રામ છે આપણે ખસખસ। ખજૂર 500 ગ્રામ, દેશી ઘી 3 થી 4 ટેબલ સ્પૂન આપણે ઉપયોગમાં લેશું અને સૂકું ટોપરું અહીંયા આપણે આ રીતે સૂકું ટોપરું લઈ અને ખમણ કરી લીધું છે। તે પણ તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો। અહીંયા અંદાજે મારે 25 થી 30 ગ્રામ જેટલું છે। ચાલો હવે આપણે વારા પછી વારા બધું જ રોસ્ટ કરી લઈએ। અહીંયા આપણે 2 ટેબલ સ્પૂન ઘી લઈ લેશું। બદામ અને કાજુને આપણે રોસ્ટ કરી લેશું। બદામ થોડી થઈ જાય એટલે આપણે કાજુ પણ તેમાં જ ઉમેરી દેશું। ફ્લેમને એકદમ સ્લો ટુ મીડિયમ રાખી અને આપણે રોસ્ટ કરી લેશું। સાથે જ આપણે લઈ લઈએ કાજુ। હલકું બ્રાઉન થાય ત્યાં સુધી આપણે થવા દેશું, જેથી કરીને મોઇસ્ચરનો ભાગ પણ ના રહે અને ટેસ્ટ વાઇઝ પણ ખૂબ જ સારું લાગશે। અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ હલકું ગોલ્ડન બ્રાઉન થવા આવ્યું છે। ત્યારે જ આપણે એમાં લઈ લેશું કિસમિસ। કિસમિસ પણ ખૂબ જ સારી એટલે ખાસ લેજો। અહીંયા કિસમિસને થતાં વાર નથી લાગતી એટલે છેલ્લે આપણે લઈ અને તરત જ લઈ લેવાનું છે। કિસમિસથી હિમોગ્લોબિન વધશે, સ્કિન પણ એકદમ સરસ ચમકીલી બનશે એટલે કિસમિસ ખાસ લેવાની છે। ફ્લેમને બંધ કરીને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ। તે જ પેનમાં આપણે લઈ લેશું પમ્પકિન સીડ્સ। જે લોકોને અનિદ્રાનો પ્રોબ્લેમ હોય, જેને નીંદર ના આવતી હોય, તેના માટે પમ્પકિન સીડ્સ ખૂબ જ સારા। અને સાથે લેશું આપણે સનફ્લાવર સીડ્સ। એકદમ ફૂટવાનો અવાજ આવે ત્યાં સુધી આપણે થવા દેશું, પણ ફ્લેમને એકદમ સ્લો ટુ મીડિયમ રાખશું। અહીંયા આપણા 2 સીડ્સમાં ફૂટવાનો અવાજ આવે છે ત્યાં જ આપણે લઈ લેશું અંદર પિસ્તા। પિસ્તા પણ સાથે જ રોસ્ટ કરી લેશું। ફ્લેમને બંધ કરી અને તેમાં જ આપણે લઈ લેવાના છે ખસખસ। અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધું જ હલકું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે। આપણે લઈ લેશું મિક્સિંગ બાઉલમાં। છેલ્લે આપણે સૂકું નાળિયેર લેશું, તેને એમનેમ જ રોસ્ટ કરી લેશું, તેમાં કાંઈ ઘીની જરૂર નહીં પડે। તેને પણ આપણે એકદમ હલકું ગોલ્ડન બ્રાઉન થવા દેશું, જેથી કરીને 6 મહિના સુધી આપણે આ લાડુ ખાઈ શકીએ। જ્યાં સુધી ખલાસ ના થાય ત્યાં સુધી આ લાડુ બગડતા જ નથી, કારણ કે આપણે બધું જ રોસ્ટ કરીને લીધું હોય અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે। સૂકું નાળિયેર વાળ માટે ખૂબ જ સારું છે, તે પણ ખાસ લેવું, કારણ કે એકદમ ચમકીલા આપણા હેર રાખે છે અને ગ્રોથ પણ ખૂબ જ વધારે છે, એટલે સૂકું નાળિયેર પણ ખાસ લેવું। અહીંયા બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે એવી જ રીતના લીધા છે જે કાંઈક ને કાંઈક ઉપયોગી છે જ। અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ શેકાઈ ગયું છે, તેને પણ લઈ લઈએ। છેલ્લે આપણે ખજૂરને રોસ્ટ કરીશું। 2 ટેબલ સ્પૂન ઘી લઈ અને એકદમ સરસ પ્રેસ કરતા જશું। અહીંયા આપણે ખજૂરને પ્રેસ કરતા જશું, જેમ જેમ ગરમ થતો જશે તેમ તેમ એકદમ સરસ ઢીલો થશે। અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 4 ટેબલ સ્પૂન ઘીનો જ આપણે ઉપયોગ કરેલો છે, એટલે ઘીની જરૂરિયાત પણ બહુ નથી રહેતી। નહીં ખાંડ, નહીં ગોળ, નહીં ચાસણી લેવાની ઝંઝટ અને ટેસ્ટમાં પણ ખૂબ જ સારા તેવા આપણા ડ્રાયફ્રૂટ લડ્ડુ તૈયાર થશે। અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો ખજૂર પણ એકદમ સરસ રીતે રોસ્ટ થઈ ગયો છે। બધું જ આપણે મિક્સ કરી દઈએ, બધું મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ। અહીંયા આપણે બધું જ મિક્સિંગ બાઉલમાં લઈ લીધું છે, ખજૂરને પણ સાથે લઈ લઈએ। અહીંયા આપણે બધું જ મિક્સિંગ બાઉલમાં લઈ લીધું છે। તેમાં જ લઈ લેશું જાયફળ પાવડર। જાયફળ પાવડર પણ હેલ્થવાઇઝ ખૂબ જ સારો, ઇલાયચી પાવડર બધું જ પાચન તંત્ર સારું રાખશે, એટલે ખૂબ જ સારું લેવું, એટલે ખાસ લેજો। બધું જ આપણે મિક્સ કરી દેશું। અત્યારે આપણો ખજૂર ખૂબ જ ગરમ છે, જેથી કરીને આપણે આ રીતે મિક્સ કરશું। પછી આપણે હાથથી જ બધું મિક્સ કરીને એકદમ સરસ લાડુ વાળી લેવાના છે। અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હજી મિક્સ પણ નથી થયું,
ત્યાં જ આપણે ખાવાની ઈચ્છા થઈ જાય એવું એકદમ સરસ ડ્રાયફ્રૂટ લાડુ આપણા તૈયાર થયા છે. તમે ક્યારેય આ લાડુ આવી રીતના બનાવ્યા છે કે નહીં તે કોમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો. અહીંયા આપણે હાથની મદદથી એકદમ સરસ મિક્સ કરી લેશું. થોડું થોડું ગરમ છે પણ આપણે મિક્સ કરી અને લાડુ વાળતા જશું એટલે સાઈડમાં ઠંડુ પણ થતું જશે. જેવડી સાઈઝના તમારે જોઈએ તેવડી સાઈઝના લાડુ બનાવવાના છે. અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ બાઇડિંગ પણ આવે છે. આ જ રીતના આપણે બધા જ લાડુ વાળી લેશું. આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત એવા આપણા લાડુ તૈયાર થાય છે. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવા જ આપણા લાડુ છે ને તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા ડ્રાયફ્રૂટ લાડુ એકદમ સરસ તૈયાર છે. નહીં ખાંડ કે ગોળ કે ચાસણી કે કાંઈ નહીં, છતાં પણ એકદમ ટેસ્ટી અને ખૂબ જ સુપર સ્પેશિયલ આપણા ખજૂરના લાડુ તૈયાર છે. તમને ફ્રેન્ડ રેસીપી કેવી લાગી તે ચોક્કસ કહેજો. આવી જ રીતના તમે પણ બનાવો. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે તો આપણે આવા કંઈક વસાણા ખાતા જ હોઈએ તો આ ખૂબ જ ટેસ્ટી લાગશે. કેવી લાગી આજની રેસીપી? જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.